નમસ્કાર, G24 લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકાર દ્વારા શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે જરૂરી બદલાવ અને શિક્ષકોના વણ ઉકેલાયેલા પ્રશ્નોને જરૂરી નિર્દેશકો થકી આપવામાં આવતી તાલીમમાં આવશ્યક સુધારા માટે શિક્ષણ સજ્જતા સર્વેક્ષણ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યમાં સક્રિય શિક્ષણ સંઘ દ્વારા આયોજનનો વિરોધ કરીને શિક્ષકોને પરીક્ષામાં ભાગ ન લેવા માટે આવાહન કરવામાં આવ્યું હતું. જે અન્વયે આણંદની જહાંગીરપુર પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક મિતેશ મેકલિનને આણંદ જિલ્લાના શિક્ષકોને સર્વેક્ષણની કાર્યવાહીથી અળગાર રાખવા બદલ તેમજ કાર્યક્રમનો વિરોધ કરવા બદલ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કારણ દર્શક નોટિસ પાઠવીને ખુલાસો માંગવામાં આવ્યો હતો, જે બાદ શિક્ષણ ક્ષેત્રે ચર્ચાનો વેગ પકડાયો હતો. આણંદ જિલ્લાના જહાંગીરપુર પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક મિતેશ મેકલિન રાજ્ય શિક્ષક સંઘમાં સક્રિય સદસ્ય છે અને આણંદ જિલ્લામાં હોદ્દો પણ ધરાવે છે, જેઓને 24 તારીખે સરકાર દ્વારા હાથ ધરવામાં આવેલ શિક્ષણ સજ્જતા સર્વેક્ષણની કામગીરીમાં શિક્ષકોને અળગા રહેવા અંગે સોશિયલ મીડિયા મારફતે મેસેજ ફેલાવવા બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કારણ દર્શક નોટિસ આપીને ખુલાસો માંગવામાં આવ્યો હતો, જે નોટિસ મિતેશભાઈને મળે તે પહેલાં જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જતા મિતેશ મેકલિન દ્વારા તંત્રની કામગીરી પર સવાલ ઉઠાવવામાં આવ્યા હતા. તેમજ સોશિયલ મીડિયા દ્વારા નોટિસનો મેસેજ ફરતો થતાં આજરોજ મિતેશ મેકલિન અને અન્ય શિક્ષકો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને કસૂરવારો સામે કડક પગલાંની માંગ કરી છે. ભૂપેન્દ્ર સોલંકી, બ્યુરો રિપોર્ટ, આણંદ. મારું નામ મિતેશ કુમાર મેકલિન છે અને હું રાષ્ટ્રીય શિક્ષક મહોત્સવ આણંદ જિલ્લા સંગઠન મંત્રી અને હેડ ટીચર જાંબીપુર પ્રાથમિક શાળામાં ફરજ બજાવું છું. જી, આજે એક નોટિસને લઈને એક વિવાદ સામે આવ્યો છે, શું કહેશો? હા, એ મને પણ સવારે સોશિયલ મીડિયાના જે ગ્રુપો છે એમાં નોટિસ જે વાયરલ થઈ એના આધારે જ મને જાણવા મળ્યું કે હવે કોઈ નોટિસ મારા નામે ઇસ્યુ થઈ છે. સવારમાં મને મારા ક્લસ્ટરના જે CRC છે નિલેશભાઈ એમનો ફોન આવ્યો હતો કે તમારું કોઈ બંધ કવર આવ્યું છે અને એમાં ખાનગી લખેલું છે અને જિલ્લા પંચાયતમાં જે છે, હવે એમાં શું છે મને આઈડિયા નહીં, પણ તમારા નામનું છે અને તમને રૂબરૂ આપવાની સૂચના છે. તો મેં કહ્યું કે હું મારા બાબાને લઈ અને અત્યારે સોનોગ્રાફીને બધા રિપોર્ટ કરાવવા આવ્યો છું, એટલે હાલ તાત્કાલિક તો મારાથી નહીં અવાય, પણ શાળામાં હાજર થઈ અને બાયો કર્યા પછી હું ક્લસ્ટરેથી મેળવી લઈશ. હાલ ક્લસ્ટરમાં આવી અને 1-20 કલાક હાજર CRC પે સેન્ટરના આચાર્ય નિરીક્ષક બરોડના જે છે સુભાષભાઈ એ અને બીજા જે શિક્ષક મિત્રો છે એમની હાજરમાં આપની સમક્ષ આપણે આ કવર એમની પાસેથી લીધું છે અને ખોલીને જોયું છે. તો એમાં જે કારણદર્શક નોટિસ જે મીડિયામાં સવારની 10 વાગ્યાની ફરે છે એ જ નોટિસ છે, બંને સરખી જ છે. શું કહેવું છે આપને આ ઘટનાને લઈને? પહેલો તો મારો આ પ્રશ્ન છે કે આ ખાનગી ઉપર લખેલું હોવા છતાં મારી આ જે નોટિસ છે એ મેં રૂબરૂ સ્વીકારી એ પહેલાં સોશિયલ મીડિયામાં જે વાયરલ થઈ છે એ બાબતે મને આશ્ચર્ય છે. કે જ્યાં સુધી જે તે આચાર્યને કોઈ શિક્ષકને નોટિસ ના મળે એ પહેલાં સોશિયલ મીડિયામાં ફરતી જાય તો આને પાછળ કોણ જવાબદાર છે? આનો મતલબ એવો થયો કે અમારી જે માંગણીઓ અને અમારો જે અવાજ છે એ અવાજને દબાવી દેવાનો આ પ્રયત્ન છે. કયા પ્રકારની આપની માગણી હતી, સાને લઈને આપણે નોટિસ પાઠવી? હાલમાં શિક્ષક સજ્જતા સર્વેક્ષણનું સરકારશ્રી દ્વારા જે આયોજન થયું છે એ આયોજનમાં તમામ રાજ્યના શિક્ષકોની સજ્જતા કસોટી લેવાનું આયોજન થયું છે, જે આજે ચાલુ છે. આના વિરોધમાં રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ ગુજરાત દ્વારા આ સર્વેક્ષણ રદ કરો અથવા અમે આનો બહિષ્કાર કરીશું આ રીતનું સરકારને. કયા કારણોથી રદ કરવાનું? આમાં એવું છે કે આ જે પરીક્ષા છે એ પરીક્ષા સેન્ટરો બનાવી, CCTV કેમેરા, હોલ ટિકિટ ડાઉનલોડ કરી, UMRની સીટ, જે રીતે 10મા 12મા ધોરણના બાળકો બોર્ડ એક્ઝામની આપે છે એક્ઝામ, એવો માહોલ ઊભો કરી અને આખી પરીક્ષા લેવાનું જે આયોજન થયું હતું અને આ જે આયોજન છે ખૂબ જ દુઃખદ છે. એમ કે જ્યારે તમે શિક્ષકોની પણ આવી